આ કયો કલર છે? યેલો કલર. દૂધિયા. દૂધિયા. એક તો વાપરી ને દૂધિયા કલર નો હોય, બ્લુ હોય. નાઈટ કર લાઈટ કીધી ખાલી स्पेशल ट्रेनिंग बार ने दिया है। थैंक यू बार फॉर दूधिया। That's it for today guys. सारा थैंक यू सो मच फॉर वॉचिंग द वीडियो गाइस। आज के लिए बस इतना ही। मजा आया हो तो लाइक कर दो, शेयर कर दो, कुछ कमेंट कीजिए कैसा लगा आज का वीडियो एंड ऐसे ही आते रहेंगे, मजा करेंगे वीडियो के साथ और फैमिली के साथ। और ये स्पेशली आईफोन पर માળા કેમ ફેરવાની યાત્રી યાશ્રી બાબુ માળા કેમ ફેરવવાની માળા કેમ ફેરવવાની માળા ચાના મામા ક્યાં ચાના મામા બાબુ ચાના મામા ક્યાં છે ચાના મામા ક્યાં थोड़ा लेट था आज 8:30 को डिपार्टमेंट में मंदिर प्लेन में जाऊँ आ बच्चों प्लेन में जाऊँ ये मास्क पहनने का सीट भी पहनने का तो ये इधर को मास्क पहनना पड़ेगा। चलिए जल्दी फटाफट डिजाइन करूँगा बताए દાદા દાદા ક્યાં આવ્યા દાદા કે તો દાદા દાદાને બોલાવો દાદા કે ચાના મામા ક્યાં છે અહીંયા અહીંયા બહાર છે ચાના મામા આપણે જોવા જવું છે ચાના મામા જોવા જવું છે હાથી આવ્યો હાથી હાથી પૈતી ચા હાથી ચકરી બેન મારી સાથે अभी तो वो कभी भी बैठे नहीं આના આના કરો હાથી ના આના હાથી હાથી ને આના આના કર દો હાથી ને નાના કરો બેસવાને પાટલ સુવાને કાટલ આપીસ હાથી ને આના આના કર દે જો બાયા હાથી ને આના ના કર દે તો આમાં આના ના કર દે હાથી ને આમાં આના ના કર દે ઉડે છે હાથી કેવું છે હા કરવાય કે હા बाबा क्या है ले क्या ले ले पकड़ तो होंगे पकड़ बोलो कब होंगे धीमा एम करा चुप करे जे जे करे ने जे करे जे पर फूल तो ना જે કેમ કરવાના फूल લીધા હતા જે फूल सूंघे केम जे हाथ में केम पकड़े
એ તમે આમ જેઠભાઈ જે નીમની ચોપીમાં ભગવાન દેખાડે દોડા દોડા આવી પૈસી હું કહું ફૂલ કેમ મૂકે છે હા આમ કરજો બાબુ હવે કઈ ન ઉપર ભેગતું મેં ઊંચી તો રાતે